વર્ષ તપ કરવા છતાં મારા સિંહાસન નહીં થતું, ફક્ત 3.5 દિવસની અંદર તો કોણ કાળા માથાનો માનવી જાગ્યો છે તે મારું સિંહાસન છીનવી લેવા માંગે છે, પરંતુ નહીં, એને ખબર ન હોય કે ઇન્દ્ર કઈ જેમ તેમ નથી. અને જ્યારે મને સંકટ પડે ત્યારે મને કહ્યું હતું કે હે ઇન્દ્ર, તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. 33 કોટી દેવ અને બ્રહ્મા વિષ્ણુ મહેશ મળી મને સિંહાસનની ગાદી સોંપી ત્યારે કહ્યું હતું કે હે ઇન્દ્ર, તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો લાવ, અત્યારે મને સંકટ પડ્યું છે અને મને કઈ સમજાતું નથી. કોણ એવો કાળા માથાનો માનવી જાગ્યો છે કે મારું સિંહાસન પટવી લેવા માંગે છે? તો લાવ, હું અત્યારે બ્રહ્માને બોલાવું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા, આવજો રે. હે આવજો ઇન્દ્ર પૂરી મોજા, ઇન્દ્ર બોલાવે બ્રહ્મા, આવજો રે. અરે બ્રહ્માદેવ, પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરવા છતાં મારા સિંહાસનને કાંઈ ન થતું. ફક્ત 3.5 દિવસની અંદર એક પોપટના પિંજરાની માફક હાલત ડોલક થઈ રહ્યું છે. જો આપ એ વિશે જાણતા હોય તો જલ્દી કહો, નહીતર હું એના ધરથી મસ્તક જુદા કરું છું. ઇન્દ્ર મહારાજ, હું જાણું છું, પણ છતાં તમારે વધારે જાણવું હોય તો મારા મોટા ભાઈ વિષ્ણુને બોલાવો. અરે હાલ ને હાલ વિષ્ણુને બોલાવો. આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ, આવજો રે. એ આવજો ઇન્દ્રપુરી મોજા, બ્રહ્મા બોલાવે વિષ્ણુ, આવજો રે. બોલાવવાનું એક જ કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હજારો વર્ષ તપ કરવા છતાં મારા સિંહાસનને કાંઈ ન થતું. ફક્ત 3.5 દિવસની અંદર એક પોપટના પિંજરાની માફક ડોલી રહ્યું છે. જો આપ એ વિશે જાણતા હોય તો જલ્દી કહો, નહીતર હું એના ધરથી મસ્તક જુદા કરું. અરે નહીં ઇન્દ્ર રાજા, શાંત થઈ જાઓ. આ વિશે હું કાંઈ પણ જાણતો નથી. મારથી મોટા ભોળાનાથ છે, તેને બોલાવો. તો હાલ ને હાલ ભોળાનાથને બોલાવો. હે આજે વિષ્ણુ બોલાવે શંકર, આવજો રે. આવજો તપોવન બોલાવે વિષ્ણુ બોલાવે શંકર, આવજો રે.
બ્રહ્માજી અમારા કામ પડ્યા. ઇન્દ્ર મહારાજ બોલો. શું ઇન્દ્ર રાજા અમારા કામ પડ્યા? અરે ભોળાનાથ, આપને બોલાવવાનું એક જ કારણ કે પહેલાના ઋષિ મુનિઓ હજારો હજારો વર્ષ તપ કરવા છતાં મારા સિંહાસનને કાંઈ ન થતું. ફક્ત 3.5 દિવસની અંદર મારા સિંહાસન પર હું બેસી શકતો નથી અને આ પિંજરાની માફક ડોલી રહ્યું છે. અને જ્યારે મને ઇન્દ્રાસનની ગાદી સોંપી ત્યારે આપે કહ્યું હતું કે હે ઇન્દ્ર, તને સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો આજે મને સંકટ એવું પડ્યું છે કે મારા સિંહાસન પર બેસી નથી શકતો. આપ જો એ જાણતા હોય તો જલ્દી કહો, નહીતર તેના ધડથી મસ્તક હું જુદા કરું. નહીં નહીં ઇન્દ્ર રાજા, શાંત થા. એ તો મારો લાડીલો ભક્ત છે, સવા શેર માટીનો ભૂખ્યો છે. એ શંકર પાર્વતીનું જોડું ભોળાનાથ, શંકર પાર્વતીનું જોડું રે. પવનનો જોડો પવનનો જોડો રે.
કે શંકર કોઈનો પુત્ર થયો નથી ને થવાનો પણ નથી, માટે દ્વારકા જા, દ્વારકાનો નાથ જરૂર તારા દુખડા ભાંગશે.